ડોક્ટર મિત્રો, હવે આપણે ઇન્ફેક્શન સિરીઝ છે એની એની નેક્સ્ટ આપણે સિરીઝની જે તાલીમ છે એ કઈ છે? ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોસેસ, કે આપણે હોસ્પિટલની અંદર કોઈ પણ વસ્તુ પ્રોસેસ કરતા હોય, ટાંકા લેતા હોય, ઓપરેશન કરતા હોય, કોઈ પણ વસ્તુ આપણે કરીએ છીએ તો એમાં આપણે સાધનોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. આ તમામ સાધનો ઓટોક્લેવ થયેલા હોય, સ્ટીરિલાઇઝેશન થયેલા હોય ખૂબ જ જરૂરી છે. જો ઓટોક્લેવ થયેલા નહીં હોય, સ્ટીરિલાઇઝેશન થયેલા ન હોય, અથવા થયેલા હશે અથવા પ્રોપર ટેકનિકથી સ્ટીરિલાઇઝેશન નહીં થયેલા હોય, તો આપણા અને આપણા પ્રિમાઇસિસમાં જે પોસ્ટ ઓપરેટિવ જે ઇન્ફેક્શન થાય છે, પોસ્ટ ઓપરેટિવ જે પેશન્ટ હોય છે એને ટાંકા પાકે છે અથવા ઓપરેશન ફરી પાછું ખોલાવવું પડે છે, આવા બધા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. બરાબર, તો આ બધા પ્રશ્ન આપણે ઉદ્ભવે નહીં, તો આ જે આપણે આ તાલીમમાં ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોસેસ, કે ઇન્સ્ટ્રુમેન્ટને કઈ રીતે સાફ કરવાના છે, કઈ સ્ટેપથી સાફ કરવાના છે, ઓટોક્લેવ કઈ રીતે કરવાનું છે અને એના રજિસ્ટર કઈ રીતે નિભાવવાના છે, તો એ આપણે આજની તાલીમમાં શીખીશું. બરાબર, તો સર્વપ્રથમ આપણે ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોસેસ કરવાનું છે. ઓટોક્લેવ કર્યા પછી પહેલાં આપણે ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોસેસિંગ કરવાની હોય છે. બરાબર, તો ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોસેસની અંદર આપણે ત્રણ બકેટ મૂકવાના હોય છે. તે ત્રણ બકેટ ભાઈ એનું નામ આપણને બકેટ નંબર 1, બકેટ નંબર 2 અને બકેટ નંબર 3. બરાબર, હવે ત્રણ બકેટને લીધેલા છે. એમાં પહેલા બકેટની અંદર આપણે હાઇપોક્લોરાઇડ સોલ્યુશન મૂકવાના છીએ. બીજું બકેટ છે એમાં આપણે સાદું પાણી મૂકવાના છીએ. અને જે ત્રીજું બકેટ વધેલું છે, ત્રીજા બકેટની અંદર આપણે ડિટર્જન્ટવાળું પાણી મૂકીશું. બરાબર, તો હવે જે કોઈ પણ આપણે ઇન્સ્ટ્રુમેન્ટ આવેલા છે, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે જે વપરાશમાં આવેલા હોય, બધા ઇન્સ્ટ્રુમેન્ટને પહેલી જે બકેટ છે એની અંદર પૂરેપૂરા પાણીમાં ડૂબી જાય એ રીતે આપણે મૂકવાના છે. બરાબર, હવે જે પાણી એના 10 મિનિટ સુધી રહેવાના દેવાના, એનો કોન્ટેક્ટ પીરિયડ આપણે 10 મિનિટનો હોય છે. બરાબર, 10 મિનિટ સુધી રહેવા દીધા પછી તેને સાદા પાણીમાં ફરી પાછા વોશ કરવાના. સાદા પાણીમાં વોશ કર્યા પછી ડિટર્જન્ટમાં બ્રશની મદદથી બધા ઇન્સ્ટ્રુમેન્ટને સાફ કરવાના છે. ખાસ કરીને ધ્યાન રાખવાનું, જે કાતર હોય છે, બરાબર, એના ઇન્ટરલોક હોય છે, અહીંયા ઇન્ટરલોકની અંદર બરાબર સાફ થાય એ આપણે જોવાનું છે. ઇન્ટરલોકને બધે સાફ થઈ ફરી પાછું આપણે પાણીમાં એને વોશ કરવાના છે. હવે આ વોશ થઈ ગયેલા ઇન્સ્ટ્રુમેન્ટને આપણે બે વસ્તુ કરતા, કાં તો રેપ કરતા હોય છે ને કાં તો અનકરેલી જે વસ્તુ છે, બરાબર, એને કેટલા મિનિટ સુધી આપણે ઓટોક્લેવ કરવાની છે અને અનરેપ કરેલી વસ્તુને કેટલા સમય ઓટોક્લેવ કરવાની છે. આમાં ઓટોક્લેવ કરવા માટે આપણે એ ધ્યાન રાખવાનું છે કે ઓટોક્લેવ જે આપણે મશીન છે એ બરાબર કામ કરતું હોવું જોઈએ, બરાબર એમાં પ્રેશર આવતું હોવું જોઈએ, તો જ આપણે ઓટોક્લેવ બરાબર કરી શકશું. કોઈ પણ વસ્તુ આપણે સ્પેશિયાલિટીમાં ધ્યાન રાખવાના, કોઈ પણ વસ્તુ આપણે ઉપયોગ કરતા હોઈએ તો એને રેગ્યુલરલી એ મશીન કામ કરે છે કે નહીં એનું ચેકલિસ્ટ આપણે નિભાવતા રહેવાનું. ઓટોક્લેવ કરવા માટેનું છે કે ઓટોક્લેવ કરવું ક્યારે, 101 એમાં તાપમાન કેટલું રાખવું, પ્રેશર કેટલું રાખવું અને કેટલો સમય કરવું. તો 121 અંશ સેલ્સિયસ આપણે તાપમાન રાખતા હોઈએ છીએ, 15 પાસ્કલનું આપણે પ્રેશર રાખવાનું હોય છે અને સમય એ રીતનું હોય છે કે જો તમે રેપ કરેલા ઇન્સ્ટ્રુમેન્ટ હશે તો એને 30 મિનિટ સુધી રાખવાનું છે અને જો ઇન્સ્ટ્રુમેન્ટ અનરેપ કરેલા હશે તો એને 20 મિનિટ સુધી ઓટોક્લેવ કરશું. બરાબર, ઓટોક્લેવ એ સમય ક્યારે ગણવાનો, જ્યારે તમારે 15 પાસ્કલ પ્રેશર આવી જાય છે એ પછી આપણે 20 અને 30 મિનિટ આપણે ગણવાના છે. હવે ત્યારબાદ હવે જે ઇન્સ્ટ્રુમેન્ટ છે એને તરત ને તરત બહારી કાઢવાના નથી, એને થોડા ઠંડા પડવા દેવાના છે. ઠંડા પડી જાય પછી આપણે ઓટોક્લેવમાંથી બહાર કાઢીશું. હવે ઓટોક્લેવમાંથી બહાર કાઢીશું, બરાબર, ત્યારબાદ હવે ઇન્સ્ટ્રુમેન્ટને કઈ રીતે વાપરવાના. જો તમે ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરો છો અથવા ઇન્સ્ટ્રુમેન્ટને રેપ કરેલા છે અને એને ખોલો છો તો એને સેમ તરત ને યુઝ કર્યા પછી તરત જ એનો આપણે ઓટોક્લેવ કરવાના છે અથવા સેમ ડે આપણે ઓટોક્લેવ કરવાના છે. અને જો તમે ઇન્સ્ટ્રુમેન્ટનો વપરાશ કરતા નથી તો દિન 7ની અંદર આપણે એને વાપરી શકીએ છીએ અને 7 દિવસ પછી ફરી પાછો આપણે ઓટોક્લેવ કરવાનું હોય છે. બરાબર, તો આ રીતે આપણે એક યાદ રાખવા, ઓટોક્લેવ જ્યારે આપણે કરવાના હોય છે, જે કોઈ પણ ઓટોક્લેવ ટ્રે બનાવેલી હોય છે એમાં આપણે સિગ્નલ લોક આપણે નિભાવવાના હોય છે. બરાબર, સિગ્નલ લોક કઈ કઈ જગ્યાએ નિભાવવાનું, તો સિગ્નલ લોક આપણે જે જગ્યાએ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રોલી જે હોય છે એની ઉપર આપણે લગાડવાનો હોય છે, એક ઓટોક્લેવ મશીન છે એની બહાર લગાડવાનો હોય છે અને એક આપણા રજિસ્ટરમાં, 3 સિગ્નલ લોક આપણે નિભાવવાના હોય છે. જે જગ્યાએ સિગ્નલ લોક આપણે લીધા છે ત્યાં તે જગ્યાએ રજિસ્ટર હોય છે, કોઈ પણ જગ્યાએ ઓટોક્લેવ કોને કર્યું, કેટલા વાગે કર્યું અને કઈ તારીખે કરેલું છે, બરાબર, અને કઈ કઈ વસ્તુનું ઓટોક્લેવ કરવામાં આવેલું છે એ એટલી વસ્તુ ધ્યાન રાખવાની છે. આ લખવા માટેનું કારણ ઉદ્દેશ્ય એ છે કે જ્યારે હોસ્પિટલ 24/7 હોય છે તો સ્ટાફનો જ્યારે હેન્ડઓવર થાય છે તો કદાચ એવું બને કે સ્ટાફને કદાચ ખ્યાલ ન આવે અથવા કોઈ બીજો અન્ય સ્ટાફ આવી ગયો, બરાબર, કે એની પહેલાંનો સ્ટાફ કોણ હતો એને ખ્યાલ નથી, કોને ઓટોક્લેવ કરેલા છે કે નથી ખ્યાલ નથી.
જો સિગ્નલ લકમાં તમે લખેલું છે ક્યારે ઇન્સ્ટ્રુમેન્ટ તમે ઓટો પ્લે કરેલા છે, કોને કરેલા છે, તો એની પાછળ કઈ કઈ વસ્તુ ઇન્સ્ટ્રુમેન્ટ ઓટો પ્લે થયેલા છે, જો એને માહિતી હશે તો આપણે એ સાધનનો વ્યવસ્થિત ઉપયોગ થશે અને આપણે ઇન્ફેક્શન પ્રિવેન્શન થતાં અટકાવી શકશું. તો ફરી પાછું આપણે સમજીએ ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોસેસ. બરાબર, જેટલા ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોસેસ કરવાના છે એમાં આપણે ત્રણ બકેટ રાખવાના છીએ. બરાબર, બકેટ નંબર એક, બકેટ નંબર બે અને બકેટ નંબર ત્રણ. બકેટ નંબર એકની અંદર આપણે શું ભરવાના છે? ક્લોરિનવાળો પાણી. બકેટ નંબરની બેની અંદર આપણે શું ભરવાના છે? એવી સાદું પાણી. અને બકેટ નંબર ત્રણની અંદર આપણે શું ભરવાના છે? એવી ડિટર્જન્ટવાળું પાણી. તો આપણે જે ટ્રિપલ બકેટ મપેટની બકેટ સિસ્ટમની આપણે તાલીમ લીધી ત્યારે પહેલી ડોલમાં આપણે કઈ રીતે યાદ રાખ્યું? તો પહેલી ડોલમાં ડિટર્જન્ટવાળું, બીજી ડોલમાં સાદા પાણીવાળું અને ત્રીજા ડોલમાં ક્લોરિનવાળું પાણી. તો એમાં આપણે સૂત્ર યાદ રાખ્યું હતું ડિસ્કો. બરાબર, તો ઇન્સ્ટ્રુમેન્ટ ક્લિયરિંગ છે એમાં આપણે ઊંધો ડિસ્કો કરવાનો છે, કોસિટથી શરૂ, કોસ ડી. બરાબર, આ રીતે યાદ રાખવાનું છે. બરાબર, 10 મિનિટ સુધી બધા આપણે અહીંયા રાખવાનો કોન્ટેક્ટ પીરિયડ છે. બરાબર, 10 મિનિટ પછી સાદા પાણીની અંદર આપણે સાફ કરવાના છે, ત્યારબાદ ડિટર્જન્ટથી આપણે ફરી પાછા ધોવાના છે, ફરી પાછા સાદા પાણીથી આપણે સાફ કરી નાખીશું. ત્યારબાદ આપણે પાસે બે તબક્કા આવે છે. બરાબર, કાં તો ઇન્સ્ટ્રુમેન્ટ રેપ કરેલા છે અથવા અનરેપ કરેલા છે. બરાબર, રેપ કરેલા હશે તો ઓટોક્લેવ આપણે સિસ્ટમ છે, ઓટોક્લેવની અંદર 101 સેલ્સિયસ છે, 15 પાસ્કલ પ્રેશરમાં અને કેટલા મિનિટ રાખવાના છે? જો રેપ કરેલા ઇન્સ્ટ્રુમેન્ટ હશે તો આપણે 30 મિનિટ સુધી રહેવા દઈશું અને જો અનરેપ કરેલા ઇન્સ્ટ્રુમેન્ટ હશે તો આપણે 20 મિનિટ સુધી રહેવા દઈશું. બરાબર, તાપમાન ક્યારે ગણવાનું? તો 15 પાસ્કલ પ્રેશર જનરેટ થાય પછી જ આપણે તાપમાન ગણવાનું, આ સમય ગણવાનો છે. હવે ઓટોક્લેવનો 20 ને 30 મિનિટ થઈ ગયેલો છે. બરાબર, 20 ને 30 મિનિટ થઈ જાય છે ત્યારબાદ આપણે એને ઠંડુ થોડુંક પડવા દેવાનું છે અને ઠંડુ પડ્યા પછી આપણે બે વસ્તુ આપણે આમાં કરવાની હોય છે. કાં તો તમે ઇન્સ્ટ્રુમેન્ટનો વપરાશ કરો છો અથવા વપરાશ કરતા નથી. જો એને વપરાશ કરો તો તરત ને તરત અથવા 24 કલાકની અંદર આપણે એને ફરી પાછા ઓટોક્લે કરવાના. પણ આદર્શ એ છે કે જેવા ઇન્સ્ટ્રુમેન્ટ વપરાઈ ગયા ફરી તરત ને તરત ઓટોક્લે થઈ જાય કે બીજો સ્ટાફ કોઈ બીજી ડ્યુટીમાં આવે અને ઇન્સ્ટ્રુમેન્ટ વાપરે નહીં. બરાબર, અને જે વપરાશ નથી થયેલા ઇન્સ્ટ્રુમેન્ટ, વપરાશ નથી થયેલા ઇન્સ્ટ્રુમેન્ટને તમે 7 દિવસ લગી તમે વાપરી શકો છો અને 7 દિવસ સુધી પણ તમે વાપરતા નથી તો 7 દિવસ પછી ફરી પાછું ઓટોક્લેવ કરવાનું થશે. હવે ઓટોક્લેવ કરવાનું છે ત્યારે સિગ્નલ લોક આપણે આવે છે. બરાબર, સિગ્નલ લોક જે છે, સિગ્નલ લોક આપણે કઈ કઈ જગ્યાએ રાખશું? એક તો ઓટોક્લેવ મશીન છે ત્યાં, પછી એક રજિસ્ટર ઉપર, અને કે જે ઓટોક્લેવ જે ડ્રમ છે ડ્રમની ઉપર આપણે રાખીશું. જે ઓટોક્લેવ રજિસ્ટર આપણે નિભાવેલું છે એની અંદર કઈ કઈ વસ્તુ આપણે લખવાનું છે? ઓટોક્લેવ કલરનું નામ, એનો સમય, એની તારીખ અને આ વસ્તુ. બરાબર, નામ, સમય, તારીખ એ બધી આ બધી બધા જગ્યા આપણે સિગ્નલ લોક ઉપર આપણે મેન્શન કરવાનું છે, જેથી જ્યારે આપણે સ્ટાફને પાળી બદલે ત્યારે નવો સ્ટાફ આવે અથવા કોઈ મેડિકલ ઓફિસર હોય, કોઈ ડૉક્ટર હોય, એને કાંઈ જરૂરિયાત પડી તો સિગ્નલ લોક ઉપરથી અથવા રજિસ્ટર ઉપરથી ખબર પડી જાય કે મારી પાસે કેટલા ઇન્સ્ટ્રુમેન્ટ ઓટોક્લેવ થયેલા છે અને હું કેટલાનો વપરાશ કરી શકું છું. તો આ રીતે જો તમે ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોસેસનું જે ક્લિયર ઓટોક્લેવને તમે કરતા છો તો આપણે પોસ્ટ ઓપરેટિવ, બરાબર, પોસ્ટ પ્રોસેસ જેટલા ઇન્ફેક્શન થાય છે એ ઇન્ફેક્શનને આપણે ચોક્કસ આપણે અટકાવી શકીશું. તો જો આપને આ તાલીમ ગમેલી હોય, આ સ્કિલ ગમેલી હોય, આ માહિતી ગમેલી હોય તો મારો વિડીયો છે લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો અને આપણા સ્ટાફને પણ આનાથી માહિતીગાર કરો. અને હજી પછી જો ઇન્ફેક્શનની બીજી આપણે તાલીમો છે એ જે આપણે આપતા રહીશું. બરાબર, અને અમારી સાથે કનેક્ટ રહો. ગુડ આફ્ટરનૂન.